السلام عليكم ورحمة الله وبركاته. وعليكم السلام ورحمة الله وبركاته. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله الذي كان موجودا قبل حدوث الأشياء ويبقى بعد فناء الأشياء، تفرد بالأولية والقدم وبسم كل شيء ما عداه بالفناء والعدم، كما قال عز شانه: كل شيء هالك إلا وجهه. وأيضا قال: كل نفس ذائقة الموت. وقال: كل من عليها فان، ويبقى وجه ربك ذو الجلال والإكرام. سبحان من لا يخفى عليه اختلاف النيات، ولا يعزب عنه معاصي العباد في الخلوات. سبحان الله الذي منه خلقة العباد وإليه المعاد. فمن يعمل مثقال ذرة خيرا يره، ومن يعمل مثقال ذرة شرا يره. نشهد أن لا إله إلا الله، ونشهد أن محمدا رسول الله. صلى الله عليه وآله الهداة المهديين. فمن ركب سفينتهم نجا واهتدى، ومن تخلف عنها ضل فغرق وهوى. أوصيكم عباد الله بالاعتصام بالتقوى، فإنه حبل متين وعروة وثقى. فإن الموت وارد واقع نازل، وإن تفروا منه أو كنتم في بروج مشيدة. الله الله عباد الله، فإن كل حي في الدنيا إلى فناء، وكل مدة فيها إلى انتهاء. فوا عجبا كيف هذه الغفلة، ومصيبتا ما أسرع الطلب وأبعد السفر وأقل الزاد. فإن أحسن الحديث وأبلغ الموعظة كتاب الله العزيز الحكيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. والعصر إن الإنسان لفي خسر، إلا الذين آمنوا وعملوا الصالحات، وتواصوا بالحق وتواصوا بالصبر. اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد وعجل فرجه. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله الذي لا إله إلا هو الحليم الكريم، غافر الذنب وقابل التوب، وهو الغفور الرحيم. سبحان من سبقت رحمته غضبه، وبسط اليدين بالرحمة. نشهد أن لا إله إلا الله، ونشهد أن محمد رسول الله. صلى الله عليه وآله الداعين إلى سبيل الله بالحكمة والموعظة الحسنة. أوصيكم عباد الله بالتوبة، كما قال الله سبحانه وتعالى في كتابه الكريم:
توبوا إلى الله توبة نصوحا عسى ربكم أن يكفر عنكم سيئاتكم ويدخلكم جنات تجري من تحتها الأنهار وقال قل يا عبادي الذين أسرفوا على أنفسهم لا تقنطوا من رحمة الله إن الله يغفر الذنوب جميعا إنه هو الغفور الرحيم ألا قد أمركم الله في محكم كتابه بالصلاة على نبيه وحبيبه فقال تعليما لكم وتشريفا لشفيه إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما اللهم صل على محمد وآل محمد اللهم صل على سيد المرسلين وشفيع المذنبين سيدنا ونبينا أبي القاسم محمد اللهم صل على محمد وآل محمد اللهم صل على إمام المسلمين أمير المؤمنين مولانا علي بن أبي طالب اللهم صل على محمد وآل محمد اللهم صل على سيدتنا فاطمة بنت رسول الله اللهم صل على محمد وآل محمد اللهم صل على الحسن المجتبى والحسين الشهيد بكربلاء اللهم صل على محمد وآل محمد اللهم صل على علي بن الحسين ومحمد بن علي اللهم صل على محمد وآل محمد اللهم صل على جعفر بن محمد وموسى بن جعفر اللهم صل على محمد وآل محمد اللهم صل على علي بن موسى ومحمد بن علي اللهم صل على محمد وآل محمد اللهم صل على علي بن محمد والحسن بن علي العسكري اللهم صل على محمد وآل محمد اللهم صل على مولانا صاحب الزمان اللهم صل على محمد وآل محمد وعجل فرجه عجل الله تعالى فرجه الشريف صلوات الله وسلامه عليه وعلى آبائه الكرام اللهم صل على محمد وآل محمد أما بعد أستغفر الله لي ولكم تمام تعریف ان حمد و ثنا نے لائق ای پاک پروردگار چھے کہ جنی نعمتوں نے نہ تو گنی سکائے نہ تو سمجھی سکائے انی نعمتوں نو شکر ادا کرو اپنی جواب داری اینا شکر نی سامے اپنی عاجزی آج ایک جات نو شکر چھے درود و سلام تھائے محمد انے آل محمد اوپر اللہم صلی علی محمد و آل محمد جو یا پڑھنے اللہ نی بندگی کروانی ریت سکھاڑی صراط مستقیم طرف اپنی ہدایت فرمائیوا اپنے اللہ نا دین نی عملی انے پوتانا نورانی کلام تھکی تعلیم آپی અને એમના નૂરાની કલામથી આજ દિવસ સુધી આપણે બધા લાભ અને ફાયદો ઉઠાવી રહ્યા છીએ ખુતબાની શરૂઆતમાં પોતાની જાતને અને ત્યારબાદ આપ મુમિનીનની ખિદમતમાં તકવા પરહેજગારી ગુનાહોથી બચવા નેક અને દીનદાર બનવાની ભલામણ કરું છું ખુતબે જુમાની અંદર આપણે નહજુલ બલાગાની વાતોને બયાન કરવાનો સિલસિલો શરૂ કર્યા હતા અને આપણે એમ વિચાર્યું કે ખુતબે જુમામાં બયાન કરવા માટે નહજુલ બલાગાથી બહેતર
امیر المؤمنین نا خطباو تھی بہتر بیجو شوں ہوئی سکے نہج البلاغا نی حکمت بری واتو ما تھی آج چاہو چھو کہ 38 ما نمبر نی حکمت نے آج نا خطبہ نی اندر پیش کرو امیر المؤمنین آ حکمت نی اندر پوتانا موٹا فرزند امام حسن مجتبی علیہ السلام اللہم صل علی محمد وآل محمد انہیں نصیحت کرتا ایک وات نے بیان کرے چھے جو آ حدیث نے فقط ایوی ریتنا نا جوا ماوے کہ ایک باپ پوتانا دکرا نے نصیحت کرے چھے ایک ریتے جوتا امیر المؤمنین اپڑا پن روحانی باپ چھے અને આપણે પણ એમની રૂહાની ઓલાદ છીએ રસૂલે ખુદાની હદીસ મુજબ કે અના વ અલીયુન અબવા હાઝિહિલ ઉમ્મા હું અને અલી આ ઉમ્મતના બાપ છીએ ઈ બાપની આપણે નસીહતને સ્વીકારીએ ઈ નજરથી આપણે જો જોઈએ અમીરુલ મુમિનીન કે છે યા બુનૈયા એ મારા ફરઝંદ ઇહફઝ અન્ની અરબઅન વ અરબઅ اے مارا فرزند مارا تھی تو چار چیزو انے چار چیزو نے سیکھ انے یاد راکھ انے زندگی ما اتار چار چیز انے چار چیز جو آپا اما پن حکمت چھے امام ایم نتی کہتا ٹوٹل آٹھ بابتو نے ہو بیان کرو چھو انے حفظ کری لے نہیں امام نو طریقو آ حکمت نی اندر بیان کروانو کئیک الگ چھے مولا کہے چھے چار چیز અને ચાર ચીજને તું મારાથી શીખ જો આ ચીજોને તું શીખી લઈશ તો એનો ફાયદો આ છે કે લા યઝુરુકા મા અમિલત માહુન આ ચાર અને ચાર બાબતોની સાથે પછી તું ગમે તે કામો કરીશ જે પણ હલાલ અને મુબાહ કામોને કરીશ તને કોઈ જાતનું નુકસાન પહોંચવા વાળું નથી તું ફાયદામાં રહીશ ખોટમાં નહીં રહીશ આ રીતના ઇમામ ટોટલ આઠ બાબતોને બયાન કરે છે પણ એક સાથથી આઠેયને નથી બયાન કરતા ઇમામ તફાવત રાખે છે પહેલા ચાર બાબતો અને પછી ચાર બાબતો કઈક હિકમતો છે આની અંદર આ પણ નહજુલ બલાગાની અંદર અમીરુલ મુમિનીનની વાત પહોંચાડવાની એક રીત છે ઇમામ સામેવાળાના મગજમાં એક વાતને બેસાડવા માંગે છે કે આ ટોટલ આઠ બાબતો બયાન કરું છું પણ એમાં પહેલી ચાર અને બીજી ચારની દરમિયાન કંઈક ફર્ક છે કંઈક એની અંદર તફાવત જોવા મળે છે એ તફાવતને સામેવાળો તલાશ કરે એ માટે અમીરુલ મુમિનીન આ આઠ બાબતોને જુદા જુદા કર્યા અને આપણે પણ એને જુદા જુદા કરીને જ બયાન કરશું આજના ખુતબામાં ઇન્શાલ્લાહ પહેલી ચાર બાબતો અને આવતા ખુતબાની અંદર ઇન્શાલ્લાહ બીજી ચાર બાબતોને બયાન કરશું પહેલી ચાર બાબતોને જેને મૌલા બયાન કર્યા તે આ છે પહેલી ચીજ ઇન અગનલ ગિના અલ અક્લ સૌથી મોટી તવંગરી અક્લ છે સૌથી મોટી માલદારી અક્લ છે ઇન્સાનના જીવનની સૌથી મોટી મૂડી સૌથી મોટું કેપિટલ એનું અક્લ છે દુનિયાની અંદર આપણે કોઈને જોતા હોય તવંગર કોને કહેવાય જેની પાસે ખૂબ પૈસો હોય જેની પાસે મકાન હોય જેની પાસે ગાડી હોય જેની પાસે ઔલાદ હોય જેની પાસે મોટું બિઝનેસ હોય જેની ઇજ્જત આબરુ હોય સમાજમાં આપણે એને કહીએ આ તો મોટો માણસ છે બહુ તવંગર છે પણ આ બધું એક બાજુ અને અક્લ એક બાજુ જો એની પાસે અક્લ છે તો આ સૌથી મોટો તવંગર ઇન્સાન છે અક્લ જેવી મોટી તવંગરી બીજી કોઈ નથી આ આપણા પહેલા ઇમામની આપણા બીજા ઇમામની નસીહત ખરેખર આકિલ માણસ અકલમંદ માણસ જો પોતાની અક્લનો ઉપયોગ કરે તો એ દુનિયાને પણ સારી રીતના મેળવી શકે આખરતને પણ આબાદ કરી શકે છે અક્લથી જો કામ લે તો અક્લથી જો લાભ ઉઠાવીને તો દુનિયાની અંદર પણ એની અક્લ ચાલશે એ કામયાબ બનશે દુનિયા પણ કમાવી લેશે દીની બાબતમાં પણ જો એ અક્લથી લાભ ઉઠાવશે ને એની આખરત બહેતર બની જશે એક હદીસની અંદર આપણને મળે છે કિતાબેલ કાફીની અંદર અસબક ઇબ્ને નબાતા રાવીનું નામ અને હદીસ છે આપણા આકા અને મૌલા અમીરુલ મુમિનીન હઝરત અલી ઇબ્ન અબી તાલિબ અલયહિસ સલામ અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ
مولا فرماوي છે કે جناب آدم ઉપર جبريل نازل تھیا અને આવીને કહે છે اي جناب آدم خداي ત્રણ ચીજોને મારી સાથે મોકલી છે અને હું ચાહું છું કે તમે આ ત્રણમાંથી એકને انتخاب કરો એકને તમે મેળવી લ્યો બીજી બેને હું મારી સાથે પાછો લઈને જાઉં છું جناب آدم કહે છે કઈ કઈ ચીજો છે આ ત્રણ જવાબ મળે છે એક છે અકલ બીજું છે દીન અને ત્રીજું છે હયા અકલ દીન અને હયા આ ત્રણમાંથી એકને તમારે લેવાનું છે جناب آدم આ ત્રણમાંથી અકલને ચૂઝ કર્યા અકલની પસંદગી કર્યા અકલને મેળવી લીધા અને હવે હયા અને દીન આ બે ચીજો બાકી રહી ગઈ જિબ્રીલ કહે છે આ બંનેને ચાલો મારી સાથે جناب آدم આ ત્રણમાંથી એકને લઈ લીધા આ દીન અને હયા આ બે સિફતો جناب આદમના સાથે જ રહી જાય છે ઈ પાછી નથી જતી જિબ્રીલ સાથે જિબ્રીલ કહે છે શા માટે તમે પાછા નથી વળતા ઈ લોકોનો જવાબ ان امرنا ان نكون مع العقل حيث كان અમને ખુદાએ હુકમ આપ્યો છે કે અમે અકલની સાથે રહેશું અકલ જ્યાં હોય ત્યાં દીન પણ છે અને ત્યાં હયા પણ છે આને કહેવાય અકલ જેની પાસે અકલ હોય ને ઈ માણસ દીનદાર હોય જેની પાસે અકલ હોય ને ઈ બા હયા ઇન્સાન હોય સૌથી મોટી મૂડી સૌથી મોટો સરમાયો અને મોટામાં મોટી તવંગરી કોઈ હોય તો મૌલા અલીની નજરમાં ઈ છે અકલ ત્યાર પછી માં કહે છે વઅકબરુલ ફક્ર الحمق સૌથી મોટી ગરીબી ફકીરી છે કે ઇન્સાન પાસે અકલ ના હોય ઇન્સાન હિમાકતની સાથે જિંદગી જીવતો હોય હિમાકત એટલે બેવકૂફી બેઅકલી નાદાની અમુક અમુક કહેવાય શબ્દો છે એનો તરજમો કરી શકાય પણ હલકા શબ્દો છે અને ખુતબા જુમામાં બયાન નથી કરતો નાદાની બેઅકલી કોઈ પાસે બધું હોય અકલ ના હોય તો એની પાસે શું છે ઇમામ કહે છે આ સૌથી મોટો ગરીબ છે આ સૌથી મોટો નાદાર છે કે એની પાસે અકલ જેવી નિયમત નથી મૌલા કહે છે સૌથી મોટી તવંગરી અકલ સૌથી નાન સૌથી મોટી ફકીરી અકલનું ના હોવું આ મુકા ઉપર એક ચોકફટ કરતો જાઓ જો એક અકલ છે કે જે ખુદાએ આપણને આપી અને અમુક લોકો એવા છે કે જેની પાસે અકલ નથી ખુદાએ એને અકલ નથી આપ્યો અકલ વગરનો રાખ્યો છે બેવકૂફ નાદાન ઇન્સાન આની મઝમ્મત કરવી યોગ્ય નથી પણ એક જાતની અકલ છે કે ઇન્સાન એને મેળવી શકે ઇન્સાન અમુક બાબતોમાં વિચાર કરી જાણકારી મેળવી પોતાની અકલને ડેવલપ કરી શકે ઈ અકલની તારીફ કરે છે મૌલા ઇન્સાનના પાસે જો અકલ છે એમાં વધારો થઈ શકે છે એના કારણો છે હદીસોની અંદર બયાન થયું છે એક અલગ મૌઝુ છે કેવી રીતના ઇન્સાનની અકલ ડેવલપ થાય કેવી રીતના ઇન્સાનની અકલમાં વધારો થાય જો ખુદાએ આપીમાં ઇન્સાન વધારો ના કરી શકે તો એ માણસ આ તવંગરીને ના મેળવી શકે અને ક્યારે કેવું બને ખુદાએ એક અકલ આપી છે અમુક કામોના લીધે અમુક બુરી સિફાતના લીધે આ અકલ ઝાઇલ થતી જાય ઓછી થતી જાય જોયા હશે દુનિયામાં એવા ઇન્સાનો કે કેવા અકિલ હતા કેવા સમજદાર હતા પણ એનાથી કેવા નાદાની ભૈરા કામ થઈ ગયા કેવી બેઅકલી જેવી વાત કરી બેઠા ખૂબ આ અકલનું જાવું અને આ હિમાકતનું આવવું એની મઝમ્મત કરે છે મૌલા એવું ના બને કે આ અકલ ઊંચી થતી જાય ઇન્સાન પાસેથી અકલ જાતી રહે અકલ ચહેલી ગઈ કોઈ માણસ બેવકૂફ બની ગયો કોઈ માણસ બેઅકલ બની ગયો તો હવે એનો કોઈ જાતનો ઈલાજ નથી એનો કોઈ ઈલાજ નથી હદીસમાં મળે છે કે જનાબ ઈસા નબી પોતે બયાન કરે છે આ હદીસ આપણને મળે છે આપણા છઠ્ઠા ઇમામ ઇમામે જાફર સાદિક અલયહિસ સલામ શેખ મુફીદ કિતાબ અલ ઇખ્તિસાસમાં હદીસને લખે છે કે છઠ્ઠા ઇમામે ફરમાયું જનાબ ઈસા નબી પોતે કહે છે કે મે મોટી મોટી બીમારીઓનો ઈલાજ કર્યો ત્યાં સુધી કે
મરેલા મુર્દાઓને પણ મેં જીવતા કર્યા પણ એક ચીજ છે કે જેની દવા હું નથી કરી શકતો અને તે આ છે કે અલ અહમાક ફલમ અક્દર અલા ઇસ્લાહ કોઈ બેવકૂફ ઇન્સાન હોય જેની અક્લ ચાલી ગઈ હોય તો હવે એ માણસની કોઈ ઇસ્લાહ નથી થઈ શકતી અક્લનું ના હોવું મોટી ફકીરી અને અક્લનું હોવું મોટી તવંગરી છે આપણે અર્થ કર્યા અમુક બાબતોના લીધે અક્લ ચાલી જાય બેવકૂફ ઇન્સાન અહમક ઇન્સાન જેને અરબીમાં કહેવાય અને અહમક આપણે કોઈને લેખતા હોય પણ ક્યારેક આ હિમાકતવાળી ચીજ એ ખુદ ઇન્સાનમાં મોજૂદ હોય ક્યારેક ઇન્સાનના કામો એની સિફતો એવી હોય ને કે ઇન્સાનના એ કામોને જો બીજાની નજરથી જોવામાં આવે ને તો એ જ બેવકૂફી છે ખુદ મૌલા આ નહજુલ બલાગાની અંદર એક હિકમતની અંદર ફરમાવે છે કે છે મન નવરા ફી ઉયુબિન નાસ ફઅનકરહા થુમ્મ રદિયહા લિનફસિહી ફઝાલિકલ અહમક બઈને કોઈ માણસ બીજા લોકોના ઐબને જુએ અને એને બુરા લેખે કે ભાઈ જો ઓલામાં આ ઐબ છે ઓલો આવો છે ઓલો તેવો છે લોકોના ઐબને જોઈ એની નિંદા કરે કે છે કે આ બુરી વાત છે લોકોની અંદર અને સેમ ઈ જ ઐબ ઈ જ અવગુણો ઈ જ બુરી વાત તો પોતાની અંદર હોય તો એમ લેખે કઈ વાંધો નહીં તો નોર્મલ છે પોતાના અંદર જે ઐબ છે એ નથી દેખાતા એવા જ ઐબ બીજામાં હોય એ દેખાય આવે એની મઝમ્મત અને નિંદા માટે શબ્દો બોલે મૌલા કહે છે મારી નજરમાં આ ઇન્સાન અહમક છે આ ઇન્સાન બેઅક્લ છે બેઅક્લી વાળા કામો જો ઇન્સાન પોતાના જીવનમાં શોધવા બેસે ને તો ઓછા નથી મળી આવે છે આપણે મૌલા અલીની વાતને જ બયાન કરી રહ્યા હતા કે ચાર ચીજોને જો એ મારા ફરઝંદ મારાથી જાણીશ એની સાથે તને કોઈ નુકસાન નહીં થાય સૌથી પહેલું અને બીજું આપણે કીધા ત્રીજું વઅઉ હશલ વહશતી અલ ઉજબ સૌથી મોટું એકલાપણું ઈ છે સૌથી મોટી તન્હાઈ ઈ છે કે ઇન્સાન ફકત પોતાને જ સારો ગણતો હોય એમ સમજીને બેસી જાય કે મા જો સુઈ મેયર હું સૌથી સારો મારા ઓપિનિયન મારા શબ્દો મારી વાતો મારા અખલાક મારા કામ આના જેવું તો દુનિયામાં કોઈ પાસે નથી એમ સમજીને જો કોઈ ઇન્સાન બેસી જાય ને તો એ ખુદ પોતાની જાતને એકલો પાડી દે છે પછી કોઈ એની બાજુમાં નહીં આવે પછી કોઈ એનાથી રિશ્તો નહીં રાખે કારણ કે ઇન્સાન એવો છે કે બીજાનું માનવા તૈયાર જ નથી બીજા બધાને બુરા લેખતો હોય ને પોતાને જ સારો લેખતો હોય આવી સિફત સારી નથી ઇન્સાનને એકલો પાડી દે છે જ્યારે કે હોવું એ જોઈએ કે ઇન્સાન મુમિન મુમિનનો આઈનો છે ને હંમેશા પોતાના અંદર એમ જુએ કે મારી અંદર ખામીઓ છે બીજાની અંદર ભલાઈઓ છે બીજાની અંદર સારી સારી બાબતો છે મારે બીજાની ખૂબીઓને લેવી જોઈએ અને મારી ખામીઓને સુધારવી જોઈએ જો આવા વિચાર હોય તો પછી આ માણસ દોસ્ત બનાવી શકે સમાજમાં રહી શકે લોકોની સાથે સારો વર્તાવ કરી શકે પણ જો પોતાને જ ઠાવકો સમજીને બેસી જાય એ માણસ સૌથી વધારે તન્હા છે અને એકલો છે અને ત્યાર પછી આગલી ચીજ મૌલા કહે છે અકરમલ હસબે હુસ્નુલ ખુલ્ક સૌથી સારો હસબ બે શબ્દો છે ને હસબ અને નસબ નસબ એટલે કે આપણો સજરો આપણા દાદા એમના પછી આપણા બાબા પછી આપણે પછી આપણી ઓલાદ એની ઓલાદ આ એક સજરો આને કહેવાય નસબ સારો નસબ હોવું એ તો આપણા હાથની વાત નથી ખુદાએ જે નસ્લમાં આપણને રાખ્યા પણ હસબ એટલે સારી સિફતો કે જે ખાનદાનમાં હોય સારી ચીજો એવી સિફત એવી સારી કાલિતે કે જે પહેલી નજરમાં લોકોને ધ્યાનમાં આવી જાય એને કહેવાય હસબ હસબને સુધારવું એ તો આપણા હાથમાં છે ને સૌથી સારો હસબ સારા અખલાક છે ઇન્સાનના અખલાક જો સારા હોય ને તો પૂછવાની જરૂર નથી તમે કયા ખાનદાનના છો કયા કબીલાના છો કયા ગામના છો એનો વર્તાવ
એના અખલાક એનું કોમ્પોર્ટમાં એ જ પોતે એની ઇડેન્ટિટી છે કે પોતે કેવા સારા ખાનદાનનો છે, કેવી સિફતોનો માલિક છે. આ સારા અખલાક સારી સિફતો પહેલી નજરમાં ઇન્સાનની દેખાઈ આવે. લોકો જ્યારે આપણી સાથે પહેલી મુલાકાત કરે એના અખલાકની જાણ થઈ જાય, એના અખલાક ખબર પડી આવે. રસૂલે ખુદા પણ મશહૂર હતા લોકોની દરમિયાન, તો એમના સારા અખલાકના લીધે ને. કુરાની મજીદ બયાન કરે છે કે રસૂલે ખુદાની કામયાબીનો રાઝ આ હતો. રસૂલે ખુદા સારા અખલાકના માલિક, સારા સ્વભાવના, નરમાશવાળા, લોકોની સાથે બહેતરીન સુલૂક કરનાર હતા. ખુદા કહે છે રસૂલે ખુદાના બારામાં, ફબિમા રહમતિમ મિનલ્લાહ લિન્ત લહુમ ولو كنت فظا غليظ القلب لن فضوا من حولك. خداني رحمت تي اي رسول تمي نرم سوباو نا چو اتلي ج لوكو تماري آج باجو ما چه جو تمي کڑک سوباو نا سخت شبدو بولوا وارا کڑک دل وارا تمي ہوت تو لوكو تماري آج باجو ما تي باگی جات انه کوئی تماري نزدیک ન આવતે. અમીરુલ મુમિનીન આ ચાર બાબતોને બયાન કર્યા, જો કે ટોટલ આઠ બાબતો છે આ હિકમતની અંદર. ઇમામ અલગ અલગ કર્યા, એ મારા ફરઝંદ ચાર ચીજો અને ચાર ચીજોને મારાથી શીખ, એને ધ્યાનમાં રાખીશ તો પછી તારા કામમાં તને કોઈ જાતનું નુકસાન નહીં થાય. આ જે ચાર બાબતોને આપણે બયાન કર્યા, ઇન્શાલ્લાહ આવતા ખુતબામાં બીજી ચાર બાબતોને, અંતમાં અહકામ અને મસાઇલને પણ ટૂંકમાં રજૂ કરીને ખુતબાને પૂરો કરું. નમાઝે જુમાના બારામાં આપણે અમુક બાબતોને ગયા ખુતબામાં અર્જ કર્યા કે નમાઝે જુમા જો બરગુઝાર કરવી હોય તો એની અમુક શરતો છે, એને આપણે બયાન કર્યા. હવે નમાઝે જુમા જો બરગુઝાર થતી હોય, અમુક ચીજો જો એની અંદર ના હોય, તો આ બરગુઝાર થયેલી નમાઝે જુમા આપણી સહી નહીં થાય. એ કઈ કઈ બાબતો? દાખલા તરીકે પહેલી ચીજ, નમાઝે જુમાની અંદર શરત છે કે ઇલ્ફો જમાત સાથે પડવામાં આવે. પાંચ માણસો હાજર હોય, જુમાનો દિવસ પણ હોય, અવ્વલે વક્ત પણ હોય, બધી વાત બરાબર, પણ પાંચ લોકો પોતપોતાની નમાઝે જુમા પડી લે એમ ના થાય. ઇલ્ફો નમાઝને, નમાઝે જુમાને જમાતની સાથે પડવામાં આવે, આ પહેલી શરત. બીજું એ કે નમાઝે જુમામાં વાજિબ છે કે ખુતબા પડવામાં આવે અને ત્યારબાદ નમાઝે જુમાને પડવામાં આવે. એમને ટાઈમ નથી, આજે મારે સાંભળવું નથી, ખાલી નમાઝે જુમા બે રકાત પડાવી દો, એમ થાય? ના ના થાય. મસલો એ છે કે સહી નમાઝે જુમા જો પડવી હોય તો પહેલા બે ખુતબા થાય, ત્યારબાદ નમાઝે જુમા પડવામાં આવે. બે ખુતબા કહેવામાં આવે છે. બે ખુતબા એટલે એક ખુતબો બયાન કરી અને ખતીબ બેસી જાય, વળી પાછો જે કંઈ બયાન કરે એ બીજો ખુતબો. ટોટલ બે ખુતબા હોય છે. બેની દરમિયાનમાં થોડુંક બેસવાનું હોય, ખુતબામાં શું બયાન કરવાનું હોય, કઈ વાતો કહેવાની હોય, એના મસાઇલ છે કે જે વધુ પડતા મારા જેવા તાલીબ ઇલ્મને લાગુ પડે અને બયાન કરવાની જરૂરત નથી. આગલી શરત જે નમાઝે જુમા સહી થવામાં છે તે આ કે જ્યાં નમાઝે જુમા થઈ રહી હોય એના એક ફરસખની અંદર બીજી કોઈ નમાઝે જુમા બરગુઝાર ન થતી હોય. એક ફરસક એટલે 5.5 કિલોમીટર, એટલા 5.5 કિલોમીટરના એરિયામાં ફક્ત એક નમાઝે જુમા થઈ શકે. અહીંયાથી 2 કિલોમીટર દૂર બીજા કોઈ પડે તો એ નમાઝે જુમા સહી નથી. નમાઝ જુમા એક જ થવી જોઈએ, બધા મોમિનીન જમા થઈ અને એક નમાઝને અદા કરે, અને ત્યારબાદ નમાઝે જુમાની અંદર કે જે જમાત સાથે પડવામાં આવે એ બધી શરતો હોવી જોઈએ જે નમાઝે જમાઅતની અંદર હોય. નમાઝે જમાઅતની અંદર જેવી રીતના સફમાં ઊભું રહેવાનું હોય, કનેક્શન જોઈએ, પછી પેશ નમાઝની જગ્યા ઊંચી ના હોવી જોઈએ, અને જે કંઈ શરતો છે નમાઝે જમાઅતની, બધી શરતો નમાઝે જુમાની અંદર હોવી જોઈએ કે જેથી આપણી નમાઝે જુમા સહી થઈ શકે. નમાઝે જુમાના બીજા પણ અહકામ છે કે જેને ઇન્શાલ્લાહ આપણે આવતા ખુતબામાં બયાન કરશું. ખુદાની બારગાહમાં દુઆ છે, પરવરદિગારા
અમીરુલ મુમિનીનની તાલીમાત પર અમલ કરવાની બોલનાર સાંભળનારને નેક તૌફીક અતા ફરમા ખુદાય અમારી ઇબાદતો નમાઝો ને તારી બારગાહમાં કબૂલ ફરમા નેક કામો કરવામાં ગુનાહોથી બચવામાં તું અમારી મદદ કર જમાનાના ઇમામના ઝુહુરમાં તાજીલ ફરમા અમારો શુમાર એમના સાથીઓમાં કર રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد كذلك الله ربي إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما